नमस्ते डियर स्टूडेंट्स, वी आर गोइंग टू डिस्कस अ न्यू टॉपिक, चेंजेस इन टेंस। काल में फेरफार ए टॉपिक नी आपणे चर्चा करवा माटे जई रह्या छी। आ टॉपिक खूब अगत्यनो कही शकाय, जे साइंस, कॉमर्स, आर्ट्स तेमज धोरण 10 नी अंदर 2 માર્કની અંદર પૂછવામાં આવે છે। ટ્રાન્સફોર્મેશન ઓફ પેરેગ્રાફ, જે ફકરો હોય તેનું રૂપાંતર કરવાનું, કાળ બદલવાના તેમજ સમય દર્શક શબ્દના ફેરફાર, જે ટોપિક ચેન્જીસ ઇન ટેન્સ, ચેન્જીસ ઇન ટાઈમ, ચેન્જીસ ઇન ટેક્સ્ટ। કાળમાં પરિવર્તન જેનો આપણે પાર્ટ 1 ચર્ચા કરી, તો સાયન્સની અંદર ક્વેશ્ચન નંબર 15 પાર્ટ બીમાં 2 માર્કનો ટોપિક પૂછવામાં આવે છે। કોમર્સ અને આર્ટ્સની અંદર ક્વેશ્ચન નંબર 49 અને 50 ડુ એઝ ડાયરેક્ટેડમાં આવે, જેની અંદર 49મો પ્રશ્ન 2 માર્કની અંદર ચેન્જીસ ઇન ટેન્સ પૂછવામાં આવે છે, 50ની અંદર ચેન્જીસ ઇન વોઇસ પૂછવામાં આવે છે। તો આપણને આમાં આપણે કાળ શું છે, કાળના કઈ રીતે ફેરફાર કરવા પડે એની ચર્ચા કરશું। તો ટેન્સ, ટેન્સ મીન્સ ટાઈમ, ટાઈમ મીન્સ કાળ। કાળના 3 પ્રકાર છે, ધેર આર 3 ટાઈપ્સ ઓફ ટેન્સ। કાળના 3 પ્રકાર છે, પ્રેઝન્ટ, પ્રેઝન્ટ મીન્સ વર્તમાન, પાસ્ટ મીન્સ ભૂતકાળ, ફ્યુચર મીન્સ ભવિષ્ય। તો કાળના 3 પ્રકાર છે, વર્તમાન, ભૂતકાળ, ભવિષ્ય, પ્રેઝન્ટ, પાસ્ટ એન્ડ ફ્યુચર। હવે વર્તમાન છે તો એના 4 પ્રકાર, ભૂતકાળ તેના 4 પ્રકાર, ભવિષ્યકાળ જેના પણ 4 પ્રકાર પડે છે। સિમ્પલ મીન્સ સાદો, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, કન્ટિન્યુઅસ ચાલુ વર્તમાન કાળ, કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ ચાલુ વર્તમાન કાળ, પરફેક્ટ મીન્સ પૂર્ણ, પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ પૂર્ણ વર્તમાન કાળ, પરફેક્ટ કન્ટિન્યુઅસ મીન્સ ચાલુ પૂર્ણ। તો કાળના 3 પ્રકાર પડે છે, વર્તમાન, ભૂતકાળ, ભવિષ્ય, જેની અંદર વર્તમાનના 4 પ્રકાર પડે, સાદો, ચાલુ, પૂર્ણ અને ચાલુ પૂર્ણ, જેની આપણે અત્યારે ચર્ચા કરવા માટે જઈ રહ્યા છીએ। હવે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, સાદો વર્તમાન કાળ, તો વિદ્યાર્થી મિત્રો તમને એ ખબર હોવી જોઈએ કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ વિધાન વાક્યમાં કોઈ ટુબીના રૂપ આવતા નથી, જેમાં માત્ર મેઇન વર્બ હોય છે, વીવન અથવા એસઈએસ વાળું રૂપ। ઇફ ધ સબ્જેક્ટ ઇઝ થર્ડ પર્સન સિંગ્યુલર, ઇટ ઇઝ કમ્પલસરી ટુ એડ એસ ઓર ઈએસ એટ ધ એન્ડ ઓફ ધ વર્બ। જો કરતા ત્રીજો પુરુષ એકવચન હોય તો ક્રિયાપદના અંતે એસ કે ઈએસ પ્રત્યય લગાડવામાં આવે છે, બાકી આઈ, વી, યુ, ધે બહુવચનનું નામ પછી આવતું વર્બ માત્ર વિવન વાળું આવે છે। તો સાદો વર્તમાન કાળ કોને કહેવાય, તો ખાસ કહી તો એક શબ્દમાં રિપીટ એક્શન મીન્સ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ થાય, પુનરાવર્તિત થતી ક્રિયા એટલે સાદો વર્તમાન કાળ। આઈ ગો ટુ સ્કૂલ, હું શાળાએ જાઉં છું, રિપીટ ક્રિયા થાય, વી ગેટ અપ, અમે ઉઠી છીએ, રિપીટ ક્રિયા થાય, વી ડ્રિંક વોટર, અમે પાણી પી છીએ, તો રિપીટ ક્રિયા થાય, વી રાઇટ અ પેપર, અમે પેપર લખી છીએ। તો જે પુનરાવર્તિત થતી ક્રિયા કોઈ કલાકે, બે કલાકે, અઠવાડિયે, મહિને, 6 મહિને, વર્ષે કે 2 કે 4 વર્ષે પુનરાવર્તિત થતી ક્રિયા, રૂટીન એક્શન, પછી કોઈ સનાતન સત્ય, ક્રિયા, કહેવત, રૂઢિપ્રયોગ, ગાણિતિક નિયમો, વૈજ્ઞાનિક સિદ્ધાંતો, ભૌગોલિક કારણો વગેરે દર્શાવવા માટે એમ કહી શકાય કે સાદા વર્તમાન કાળનો ઉપયોગ કરવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો, સાદા વર્તમાન કાળના વિધાન વાક્યની અંદર મતલબ એમ કહી શકાય કે એસર્ટિવ સેન્ટેન્સ વિધાન વાક્યમાં સબ્જેક્ટ, વિવન, એસઈએસ, અન્ય શબ્દ, ઓબ્જેક્ટ જે હોય તે। તો સાદા વર્તમાન કાળના વિધાન વાક્યની અંદર કર્તા,
क्रियापद नु वीवन एस ई एस जो करता तरीके ही सी ईट एक वचन नु नाम आपेल हो तो क्रियापद ना अंते एस के ई एस प्रत्यय लगाड़वामां आवे छे। बाकी बधा साथे मात्र वीवन लखाय छे। हवे आपणे एमां नेगेटिव नी वात करी तो एम कही सकाय के नेगेटिव वाक्य नी अंदर पहला सब्जेक्ट पछी डूडज नॉट वीवन डॉट डॉट अन्य शब्द। विधान वाक्य नी अंदर एक ज खाली जग्या होय, नकार प्रश्नार्थ नी अंदर बे खाली जग्या होय तो अहीं करता ने अनुरूप जो करता तीजो पुरुष एक वचन ही सी इट एक वचन नु नाम आपेल होय तो तेनी साथे डज आवे, बाकी बधा साथे डू आवे। करता तीजा पुरुष साथे डज वैप्रा पछी अहीं विवन आवे कारण के डूनी पाछळ ईएस प्रत्यय लागी गयो तो नकार वाक्य नी अंदर डूडज नी मदद लेवी पड़े। सादा वर्तमानकाळ ना विधान वाक्य मां कोई हेल्पिंग वर्ब नथी, टू बी ना रूप नथी, मात्र मेन वर्ब आवे, पण नकार प्रश्नार्थ वाक्य बनावी त्यारे डूडज नॉट वीवन लखवू पड़े छे। तो आ नेगेटिव सेंटेन्स इंट्रोगेटिव प्रश्नार्थ वाक्य, वाक्य नी शरूआत डू अथवा डज, सब्जेक्ट वीवन डॉट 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 क्वेश्चन मार्क। जे रीते नकार करता पछी डूडज प्रश्नार्थ वाक्य मां टू बी मीन्स डूडज वाक्य नी शरूआत मां डब्ल्यू एच सूचक वाळुं वाक्य होय तो डब्ल्यू एच डूडज करता वीवन, अहींया डूडज वापरता वीवन आवे। तो आ एक्टिव वॉइस नी वाक्य रचना छे। फरी वखत के सादा वर्तमान काळ नुं विधान वाक्य मां वीवन आवे, करता तीजो पुरुष एक वचन एस ई एस आवे, पण नकार प्रश्नार्थ वाक्य होय तो डूडस विवन आवे, प्रश्नार्थ मां पण डूडस विवन आवे। तो सिंपल प्रेजेंट टेन्स, रिपीट एक्शन मीन्स सिंपल प्रेजेंट टेन्स, पुनरावर्तित थती क्रिया एटले सादो वर्तमान काळ। सिंपल पास्ट टेन्स, सादो भूतकाळ, अगाउ भूतकाळमां बनेली क्रिया दर्शाववा માટે સાદા ભૂતકાળનો ઉપયોગ કરવામાં આવે છે। મેં પેપર લખ્યું, ક્રિયા પૂરી થઈ ગઈ, તમે શાળાએ આવતા, ક્રિયા પૂરી થઈ ગઈ, તો અગાઉ ભૂતકાળમાં બનેલી ક્રિયા દર્શાવવા માટે સાદા ભૂતકાળનો ઉપયોગ કરવામાં આવે છે, જેની અંદર આપણે એમ કહી શકીએ કે એસર્ટિવ સેન્ટેન્સ વિધાન વાક્યમાં સબ્જેક્ટ પ્લસ વી ટુ ઈડી વાળું રૂપ આવે, જેને વી ટુ એટલે વર્બનું બીજું રૂપ, ગો વેન્ટ ગોન। तो आ वेंट छे ई सेकंड फॉर्म ऑफ वर्ब कही सकाय, जेने आपणे शॉर्ट में वी टू कही छी। सामान्य रीते अमुक क्रियापद प्ले तो प्लेड, विजिट विजिटेड, ट्रावेल तो ट्रावेल्ड, पण छेलो एल बेवडीने प्रत्यय लगाड़ाय छे। अपवाद रूप सिवाय मां डी के ईडी के छेलो अक्षर डबलिंग करीने ईडी प्रत्यय लगाड़वामां आवे छे। तो विधान वाक्य में करता पछी क्रियापद नु बीजो रूप भूतकाळ नु रूप जेने आपणे वी टू तरीके ओळखी छे ते लखवामां आवे छे, अन्य शब्द। पछी आवे नेगेटिव सेंटेन्स, नेगेटिव सेंटेन्स में सब्जेक्ट प्लस डीड प्लस नॉट प्लस वीवन डॉट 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 फुल स्टॉप। અહીંયા પણ સાદા વર્તમાન કાળની જેમ આપેલ વાક્યની અંદર કોઈ હેલ્પિંગ વર્બ હોતું નથી, એસર્ટિવ સેન્ટેન્સ, ડિક્લેરેટિવ સેન્ટેન્સ, અફર્મેટિવ સેન્ટેન્સ કે સિમ્પલ સેન્ટેન્સ, વિધાન વાક્યમાં માત્ર ક્રિયાપદનું બીજું રૂપ સાદા ભૂતકાળમાં આવે, પણ નકાર વાક્ય બનાવી કે પ્રશ્નાર્થ વાક્ય બનાવી ત્યારે ડીડ નોટ વીવન મતલબ ડીડ વીવનનો ઉપયોગ કરવામાં આવે છે। ડીડ છે એ સેકન્ડ ફોર્મ ઓફ વર્બ છે, ડુ મૂળ રૂપ છે, ડીડ બીજું રૂપ છે, ડન ત્રીજું રૂપ છે, ડુ ડીડ ડન। તો આ ડીડ એ સેકન્ડ ફોર્મ ઓફ વર્બ થયું, વી ટુ થયું। તો અહીંયા આપણે વી ટુ લખ્યું ભૂતકાળ બતાવવા માટે, સિમ્પલ પાસ્ટ ટેન્સ બતાવવા માટે, તો ડીડ લખતા ફરી વખત વી ટુ ન લખી શકાય, નિયમ પ્રમાણે એક વખત ઉપયોગ કર્યા પછી ફરી આવતું ક્રિયાપદ વિવન આવે। જો તમે અહીંયા વી ટુ નો ઉપયોગ કરો તો પરફેક્ટ પાસ્ટ ટેન્સ અમુક અંશે ગણતરીમાં લઈ શકાય। હવે આપણે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ લઈ વાક્યની શરૂઆતમાં ડીડ સબ્જેક્ટ વિવન ઓબ્જેક્ટ કે અન્ય શબ્દ ક્વેશ્ચન માર્ક। તો સાદા ભૂતકાળના પ્રશ્નાર્થ વાક્યમાં જેમ નકાર વાક્યમાં ડીડ આવે કરતા પછી, એ રીતે પ્રશ્નાર્થ વાક્યમાં કરતાની આગળ ડીડ આવે, જરૂર પડે તો ડબલ્યુ સૂચક શબ્દ કરતા વિવન।
અન્ય શબ્દ તો આ ભૂતકાળની વાત. ફ્યુચર, આવનારા સમયમાં તમે શાળાએ આવશો, હું તમને ફેસ ટુ ફેસ શાળાએ ભણાવીશ, તમે ઘણા વિડીયો જોશો, તમે પ્રેક્ટિસ કરશો, તમે તમારી લાઈફ બનાવશો. તો આવનારા સમયની અંદર કોઈ થનારી બનનારી મતલબ ભવિષ્યમાં થનારી કે બનનારી ક્રિયા દર્શાવવા માટે સિમ્પલ ફ્યુચર ટેન્સ સાદા ભવિષ્યકાળનો ઉપયોગ કરવામાં આવે છે. સિમ્પલ ફ્યુચર ટેન્સ હવે પછીના સમયમાં બનનારી ક્રિયા એટલે સાદો ભવિષ્યકાળ. અહીંયા જુઓ વિદ્યાર્થી મિત્રો કે વિધાન વાક્ય એસર્ટિવ સેન્ટેન્સ સબ્જેક્ટ સેલ વિલ વિવન. વિધાન વાક્યની અંદર સેલ વિલ વિવન આવે છે, કરતા પછી સેલ વિલ વિવન. સામાન્ય રીતે આઈ અને વિની સાથે સેલ આવે, બાકી યુ વિલ, હી વિલ, સી વિલ, ઇટ વિલ, ધે વિલ, કોઈ પણ નામ હોય, અ ગર્લ ઓફ ધ ક્લાસ વિલ ડૂ અથવા વિલ રાઇટ અ પેપર. તો વિધાન વાક્યમાં ભવિષ્યકાળના ટુ બી સેલ વિલ, સાદા ભવિષ્યકાળ માટે વિવન આવે તો સેલ વિલ પ્લસ વિવન આવે. નેગેટિવ સેન્ટેન્સની વાત કરી નકાર વાક્યની તો સબ્જેક્ટ સેલ વિલ નોટ વિવન અન્ય શબ્દ, તો સેલ વિલ વિવન અધર વર્ડ્સ આવ્યા. બાકીના આ બે કાળ સિવાય બાકીના આપણે જે કંઈ કાળની અત્યારે 10 કાળ છે એની ચર્ચા કરવા માટે જાય છે વિદ્યાર્થી મિત્રો, તો એમાં માત્ર ટુ બી પછી નોટ લગાડતા નકાર વાક્ય બને. હું એમ કહું આઈ એમ ટીચિંગ ઇંગ્લિશ નાવ, તો આઈ એમ એમ એ ટુ બી છે, એમ પછી નોટ લગતા નકાર વાક્ય બને. તો કોઈ પણ ટુ બી, એમ ઇઝ, આર, વોઝ, વેર, હેવ, હેઝ, કેન, કુડ, મે, મસ્ટ, માઇટ, શુડ, વુડ, જે ટુ બી છે, જો ટુ બી આપેલ હોય જેને આપણે હેલ્પિંગ વર્બ કહીએ છીએ, હેલ્પિંગ વર્બ આપેલ હોય તો, તો હેલ્પિંગ વર્બ પછી નોટ લખતા મતલબ કોક વાક્યમાં બે કે ત્રણ પણ હેલ્પિંગ વર્બ હોય, સેલ, હેવ, અહીંયા વિત્રી, તો એક હેલ્પિંગ વર્બ પછી નોટ લખતા નકાર વાક્ય બને. અહીંયા કરતા હોય તો આ એક જ હેલ્પિંગ વર્બને આગળ લઈ જતા ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ પ્રશ્નાર્થ વાક્ય બને છે. તો અહીંયા પ્રશ્નાર્થ વાક્યની આપણે વાત કરી, ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ જેની અંદર વાક્યની શરૂઆત સેલ વિલ પ્લસ સબ્જેક્ટ પ્લસ વિવન અધર વર્ડ્સ ક્વેશ્ચન માર્ક. તો આપણે અહીંયા જે સબ્જેક્ટ પછી સેલ વિલ હતું માત્ર ટુ બીને આગળ લઈ જતા પ્રશ્નાર્થ વાક્ય બને. આની જેમ વિવન એસીએસ પ્રત્યે લગાડવાનો, અન્ય કાળ ઓળખીને આપણે ડુ કે ડસ કે ડીડની મદદ લેવી એ અઘરું નથી. માત્ર બે કાળ છે, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ અને સિમ્પલ પાસ્ટ ટેન્સ, એમ કહી શકાય કે ટુ ટેન્સીસ આર હાર્ટ ઓફ ધ ઇંગ્લિશ લેંગ્વેજ, એટલું એ કાળનું મહત્વ રહેલું છે. તો આપણે આગળ જોઈ કન્ટિન્યુઅસ ચાલુ કાળ. વિદ્યાર્થી મિત્રો કોઈ પણ ચાલુ કાળ એટલે તમારા મગજની અંદર લાઈટ થવી જોઈએ, ચાલુ કાળ એટલે વર્બ આઈએનજી આવે. કોઈ પણ ચાલુ કાળ પછી ચાલુ વર્તમાન કાળ હોય, ચાલુ ભૂતકાળ હોય, ચાલુ ભવિષ્ય હોય, ચાલુ પૂર્ણ વર્તમાન હોય, ચાલુ પૂર્ણ ભૂતકાળ હોય કે ચાલુ પૂર્ણ ભવિષ્ય કાળ હોય, કોઈ પણ ચાલુ કાળ કે ચાલુ પૂર્ણ કાળની અંદર આઈએનજી આવે. હવે આપણે નકાર પ્રશ્નાર્થ વાક્યની આપણે ચર્ચા નહીં કરી, માત્ર વિધાન વાક્ય પ્રમાણે જાશું. તમને ખ્યાલ આવી શકે કે ટુ બી પછી નોટ લખતા નકાર વાક્ય બને, ટુ બીને વાક્યની શરૂઆતમાં લખતા પ્રશ્નાર્થ વાક્ય બને. એમાંય ચેન્જીસ ઇન ટેન્સની અંદર ખાસ ધ્યાનમાં લેવું કે આપેલું વાક્ય હકાર તો હકાર લખવાનું, નકાર તો નકાર લખવાનું, પ્રશ્નાર્થ તો પ્રશ્નાર્થ લખવાનું, એક્ટિવ વોઇસમાં તો એક્ટિવ વોઇસમાં લખવાનું, પેસિવ વોઇસમાં તો પેસિવ વોઇસમાં લખવાનું. તો આપણે જોઈ ચાલુ કાળ કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ ચાલુ વર્તમાન કાળ. તો આપણે સબ્જેક્ટ એમ ઇઝ, આર, વર્બ આઈએનજી, એમ ઇઝ આર પ્લસ વર્બ આઈએનજી. ચાલુ કાળમાં આઈએનજી આવે, આ એમ ઇઝ આર એ વર્તમાનના ટુ બીના રૂપ છે. તમને કોઈ એમ કહે કે ફક્ત ટુ બીના કયા રૂપ, તો વર્તમાન કાળ એમ ઇઝ આર, ભૂતકાળ વોઝ વેર, ભવિષ્ય કાળ સેલ બી વિલ બી, એના પછી માત્ર તમે આઈએનજી વાળું રૂપ લખો એટલે ચાલુ કાળ બની જાય. તો ચાલુ વર્તમાન કાળ કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ મીન્સ બોલતી વખતે જે ક્રિયા ચાલુ છે તે દર્શાવવા માટે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ કરવામાં આવે છે.
आई एम मेकिंग अ वीडियो नाउ, हूँ अत्यारे वीडियो बनावी रह्यो छु, तो मारी अत्यारे वीडियो बनावानी जे एक्शन छे ते चालू छे। इट इज रेनिंग नाउ, अत्यारे वरसाद पड़ी रह्यो छे, तो वरसाद पड़वानी क्रिया चालू छे। मतलब आपणे ज्यारे बोली छी, आँखो बंद छे ने आँखो ज्यारे खोली छी, ए समये जे क्रिया चालू छे ते दर्शावा माटे चालू वर्तमान कालनो उपयोग करवामां आवे छे। आई एम गोइंग टू राइट समथिंग ऑन द ब्लेकबोर्ड, हूँ ब्लेकबोर्ड पर कंईक लखवा जई रह्यो छुं, हजी लखतो नथी पण नजीकना खूबज नजीकना भविष्यमां थनारी क्रिया दर्शावा माटे पण एम कही शकाय चालू वर्तमान कालनो उपयोग करवामां आवे छे। तो अहींया करता आई एम बाकी एम कही सकते कि वी आर, यू आर, दे आर, स्टूडेंट्स आर, गर्ल्स आर, ही सी इट एक वचन नाम एनी साथे टू बी इज आवे क्रियापद नु आईएनजी वाड़ू रूप। तो वर्तमान एटले एम इज आर, चालू काल एटले आईएनजी। हवे आपणे जोई आगळ के कंटीन्युअस पास्ट टेन्स चालू भूतकाळ, तो पहेला एस एटले करता, सब्जेक्ट भूतकाळ एटले भूतकाळना टू बी ना रूप फक्त वॉज वेर, चालू काल एटले आईएनजी। भूतकाळमां कोई चोक्कस समये कोई क्रिया चालू हती, भूतकाळमां कोई चोक्कस समये कोई क्रिया चालू हती ते दर्शावा माटे एम कही शकाय के चालू भूतकाळनो उपयोग करवामां आवे छे। हुं एम कहुं के वेन इट रेन्ड आई वॉज टीचिंग, ज्यारे वरसाद आव्यो त्यारे हूँ शीखवी रह्यो हतो, मारी शीखवानी क्रिया ए समये चालू हती, तो तेवुं दर्शावा माटे आपणे एम कही शकी के चालू भूतकाळनो उपयोग करवामां आवे छे। वेन, वाइल, एज, धेन, एट धीस टाइम, यस्टरडे जेवा शब्द आवी शके। आने नकार बनाववो होय, ध टीचर वॉज टीचिंग इंग्लिश, तो ध टीचर वॉज नॉट टीचिंग इंग्लिश। प्रश्नार्थ बनाववो होय तो वॉज ध टीचर टीचिंग इंग्लिश, तो आ रीते बने। आपणे भविष्यमां जाय तो भविष्यना तमने टू बी ना रूप आवडे एटले चालू भविष्यकाळ आवडे। भविष्यकाळ एटले पहेला सब्जेक्ट, विधान वाक्यमां सेल अथवा विल, बी वर्ब आई एन जी अन्य शब्द, वधारना कोई शब्द आवे तो पाछळ लखवा, ऑब्जेक्ट स्थळ दर्शक समय दर्शक शब्द पाछळ जाय। तो आपणे आ चालू भविष्यकाळमां भविष्यकाळ माटे सेल विल, चालू काळ दर्शावा માટે ing, પણ ભવિષ્ય લખી ચાલુ ત્યારે સેલ વિલ બી ing લખાય, અહીંયા વોઝ વેર ing આવે, અહીંયા એમ ઇઝ આર આવે। તો આપણે કોઈ પણ કન્ટિન્યુઅસ ટેન્સ ing ing ing, વર્તમાન એમ ઇઝ આર, ભૂતકાળ વોઝ વેર, ભવિષ્યકાળ સેલ બી વિલ બી ing આવે, ભવિષ્યમાં કોઈ ચોક્કસ સમયે કોઈ ક્રિયા ચાલુ હશે તે દર્શાવવા માટે आई वॉज मेकिंग अ वीडियो एट धीस टाइम टूमोरो, हूँ आती काले आ समय वीडियो बनावी रह्यो हईश, तो भविष्य में आती काले आ समय कोई क्रिया चालू हशे ते दर्शावा माटे चालू भविष्यकाळ नो उपयोग करवामां आवे छे। हवे आपणे परफेक्ट टेन्स पूर्णकाळ, पूर्णकाळ मीन्स कोई क्रिया पूरी थई गई होय ते दर्शावा माटे पूर्णकाळ नो उपयोग करवामां आवे छे। पछी ए वर्तमान में पूरी थई होय तो पूर्ण वर्तमान, भूतकाळ में पूरी थई होय तो पूर्ण भूतकाळ, ने आवनारा समय भविष्य में चोक्कस समय कोई क्रिया पूरी थई गई हशे तेवुं दर्शावा माटे पूर्ण भविष्य पूर्णकाळ नो उपयोग करवामां आवे छे। परफेक्ट एटले पूर्ण, प्रेजेंट एटले टेन्स, प्रेजेंट वर्तमान, टेन्स एटले काळ, परफेक्ट प्रेजेंट टेन्स। तो पूर्ण वर्तमान काळ तेनी अंदर आपणे जोई करता, हेव एज, वी थ्री डॉट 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 फुल स्टॉप, तो हेवेज वी थ्री आवे। पूर्णकाळना कोईपण पूर्णकाळना टू बी हेवनु रूप आवशे, वर्तमानमां हेवेज, भूतकाळमां हेड, भविष्य माटे विल हेव अथवा सेल हेव आवे छे। तो अहीं करता हेवेज वी थ्री पूर्ण वर्तमानकाळ, परफेक्ट प्रेजेंट टेन्स पूर्ण वर्तमानकाळ मीन्स कोई हमणां रिसेंटली कोई क्रिया पूरी थई गई होय तेवुं दर्शावा माटे, नजीकना समयनी अंदर कोई क्रिया पूरी थई गई होय ते दर्शावा माटे आई हेव जस्ट रीच्ड ध स्कूल, हूँ हमणां शाळाए पहोंच्यो छुं। यू हेव जस्ट स्टार्टेड अ वीडियो, तमे हमणां ज वीडियो शुरू कर्यो छे। वर्तमानमां कोई क्रिया पूरी थया बाद ते क्रियानी असर के परिणाम दर्शावा माटे आई हेव रिटन समथिंग ऑन ध ब्लेकबोर्ड, मैं ब्लेकबोर्ड उपर कंईक लख्युं छे, तो ए लख्युं छे
ये लखाई तो गयु पण एनी असर कोई क्रिया पूरी थई गया बाद ते क्रियानी असर के परिणाम दर्शाववा माटे पूर्ण वर्तमान काळनो उपयोग थाय। अने थर्ड यूजनी वात करी तो वर्तमानमां कोई क्रिया पूरी थई छे के नहीं तेनी खातरी करवा माटे पूर्ण वर्तमान काळनो उपयोग करवामां आवे छे। हेव यू एवर सीन अ डांसिंग पीकॉक इन योर लाइफ? तमे तमारा जीवनमां नृत्य करता मोरने क्यारे जोयो छे? तो पूर्ण काळमां हेव इज विथरी आवे। नेक्स्ट पॉइंट परफेक्ट पास्ट टेन्स पूर्ण भूतकाळ, तो जेनी अंदर सब्जेक्ट हेड वित्री अन्य शब्द। अहीं पण नकार वाक्य बनावा माटे टू बी पछी हेवेज पछी नोट लगाड़ता नकार वाक्य बने, वाक्यनी शरूआत में हेवेज ने आगळ लई जता प्रश्नार्थ बने, अहीं हेड पछी नोट लगता नकार वाक्य बने। बराबर छे? I had done my work, तो प्रश्न नकार बनाव हो। I had not done my work, had I done my work, प्रश्नार्थ वाक्य बनाव हो। तो पूर्ण भूतकाळ परफेक्ट पास्ट टेन्स, पूर्ण भूतकाळ मीन्स दूरनो भूतकाळ, सादो भूतकाळ एटले नजीकनो भूतकाळ, पूर्ण भूतकाळ एटले दूरनो भूतकाळ, भूतकाळनो भूतकाळ एटले पूर्ण भूतकाळ। ज्यारे भूतकाळमां कोई बे क्रिया पूरी थई होय तेमां प्रथम बनेली क्रिया दर्शाववा माटे पूर्ण भूतकाळनो उपयोग करवामां आवे छे, ज्यारे बीजी बनेली क्रिया दर्शाववा माटे सादा भूतकाळनो उपयोग करवामां आवे छे। तमे आव्या ते पहेला हूँ शाळाए आव्यो तो मारी शाळाए आववानी क्रिया पहेली थई, तमे शाळाए ए बीजी क्रिया थई। तो ज्यारे भूतकाळमां कोई बे क्रिया बनी होय त्यारे प्रथम बनेली क्रिया दर्शाववा माटे पूर्ण भूतकाळ, बीजा क्रमे बनेली क्रिया दर्शाववा माटे सादो भूतकाळ, जेमां बिफोर आफ्टर नो मोटा भागे उपयोग करवामां आवे छे। साथे साथे वेन सादो भूतकाळ पण पूर्ण भूतकाळ बनी सके शोर्ट एक्शन ना संदर्भमां। हवे आपणे विचारी शकी छी के बीजो लई के भूतकाळमां कोई चोक्कस समये क्रिया पूरी थई गई हती ते दर्शाववा माटे हुं एम कहूं के यू हेड रीच्ड योर होम बाय द एंड ऑफ मार्च 2020। તમે 2020 માર્ચના અંત સુધીમાં તમારી ઘરે પહોંચી ગયા હતા તે ચોક્કસ સમય છે। તો ચોક્કસ ભૂતકાળમાં કોઈ ક્રિયા પૂરી થઈ ગઈ હોય તે દર્શાવવા માટે પણ પૂર્ણ ભૂતકાળનો ઉપયોગ થાય। પૂર્ણ ભવિષ્યકાળ, તો પેલા વિધાન વાક્ય નકાર પ્રશ્નાર્થ બધામાં સબ્જેક્ટ શેલ અથવા વિલ હેવ વિથરી, सब्जेक्ट आई अने वीनी साथे सेल, मॉडर्न इंग्लिश में बधा साथे विल लखो तो पण चाले छे, पण अमुक समय अमुक सोल्यूशन नी अंदर चेन्ज द टेक्स्ट नी अंदर आपणे एम कही के गमे ते आपेलू होय वर्तमान आपणे भविष्य करी तो विल लखी सकी, पण अमुक जग्याए सेल आपेलू होय तो आपणने ख्याल होवो जोईए सेल ने विल बंने समान ज छे। हेव विथरी, कोई पण पूर्णकाळमां विथरी आवे क्रियापदनुं तीजुं रूप आवे भूतकृदंत आवे। पूर्ण वर्तमान विथरी, पूर्ण भूतकाळ विथरी, पूर्ण भविष्यकाळ विथरी, वर्तमान तो मालिकी दर्शक टू बी हेव इज विथरी, भूतकाळ तो की मालिकी दर्शक भूतकाळनो रूप हेड विथरी, भविष्यकाळ तो मालिकी दर्शक सेल विल हेव मालिकी दर्शक थाय प्लस विथरी तो पूर्ण भविष्यकाळ बने छे। बराबर छे? आपणे नवकाळनी टूंकमां चर्चा करी, बाकीना काळनी आपणे हवे चर्चा करी। ते पहेला पूर्ण भविष्यकाळ, મેં આવતીકાલ સુધીમાં એક ટોપિક લખી લીધો હશે, આઈ વિલ હેવ રિટન અ ટોપિક બાય ટુમોરો, તો બાય ટુમોરો ભવિષ્યમાં ચોક્કસ સમય કોઈ ક્રિયા પૂરી થઈ ગઈ હશે તેવું દર્શાવવા માટે એમ કહી શકાય પૂર્ણ ભવિષ્યકાળનો ઉપયોગ કરવામાં આવે છે। અથવા જ્યારે ભવિષ્યમાં કોઈ બે ક્રિયાઓ થનારી કે બનનારી હોય ત્યારે પ્રથમ બનનારી ક્રિયા દર્શાવવા માટે એમ કહી શકાય કે પૂર્ણ ભવિષ્યકાળ અને બીજા નંબરે બનનારી ક્રિયા દર્શાવવા માટે સાદા વર્તમાન કાળનો ઉપયોગ કરવામાં આવે છે। હું એમ કહું કે બિફોર ધ ટીચર કમ્સ, શિક્ષક આવશે તે પહેલા, ધ સ્ટુડન્ટ્સ વિલ હેવ કમ, વિદ્યાર્થીઓ આવી ગયા હશે, તો વિદ્યાર્થીઓની આવવાની જે ક્રિયા છે એ પહેલી છે ભવિષ્યમાં એટલે પૂર્ણ ભવિષ્યકાળ, શિક્ષક આવશે એ બીજી ક્રિયા છે એટલે સાદો વર્તમાન કાળ, આવું કહી શકાય। પરફેક્ટ કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ, પરફેક્ટ પૂર્ણ કન્ટિન્યુઅસ ચાલુ પ્રેઝન્ટ વર્તમાન ટેન્સ કાળ, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, તો આપણે એક ખબર છે વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ ચાલુ કાળ આઈએનજી આવે, કોઈ પણ પૂર્ણ કાળ વિથરી આવે,
પૂર્ણ કાળના સંદર્ભમાં જાય તો માલિકી દર્શક ટુ બી આવે. તો આપણે ત્રણની મદદ લેવી પડશે. માલિકી દર્શક ટુ બી નું રૂપ હેવ નું રૂપ વિથ્રી તરીકે આપણે બધામાં બિન લેશું. ચાલુ કાળ માટે આપણે આઈએનજી લેશું. તો આપણે વિચારી શકીએ છીએ સબ્જેક્ટ હેવ હેઝ બીન આઈએનજી અધરવર્ડ્સ. અહીંયા નકાર બનાવતા હેવેઝ પછી નોટ લખી એટલે નકાર વાક્ય બને. અહીંયા પણ હેવેઝ પછી નોટ લખી એટલે નકાર વાક્ય બને. પ્રશ્નાર્થ વાક્ય બનાવે તો માત્ર એક શબ્દ હેવ કે હેઝને આગળ લખો એટલા માટે પ્રશ્નાર્થ વાક્ય તે બની જાય છે. પણ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ કોને કહેવાય? ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ થઈ હોય, વર્તમાનમાં ક્રિયા ચાલુ હોય, ભવિષ્યમાં તે ક્રિયા ચાલુ રહેવાની શક્યતા કે સંભાવના દર્શાવવા માટે ચાલુ પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ કરવામાં આવે છે. આપણે વિચારી શકીએ, હું એમ કહું કે તમે 15 મિનિટથી આ વિડીયો જોઈ રહ્યા છો, તો યુ હેવ બીન વોચિંગ ધીસ વિડીયો ફોર 15 મિનિટ્સ. 15 મિનિટ પહેલાં ભૂતકાળમાં તમે ક્રિયા શરૂ કરી, અત્યારે ક્રિયા ચાલુ છે, ભવિષ્યમાં પણ એ ક્રિયા ચાલુ રહેવાની શક્યતા સંભાવના રહેલી છે. તો આવી ક્રિયા દર્શાવવા માટે ચાલુ પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ કરવામાં આવે છે. હું એમ કહું કે માય અંકલ હેઝ બીન રનિંગ અ શોપ ફોર 10 યર્સ. મારા કાકા 10 વર્ષથી દુકાન ચલાવી રહ્યા છે. 10 વર્ષ પહેલાં ચાલુ કરી, અત્યારે પણ દુકાન ચાલુ છે, ભવિષ્યમાં પણ દુકાન ચાલુ રહેવાની શક્યતા સંભાવના રહેલી છે. હું એમ કહું કે આઈ હેવ બીન ટીચિંગ ઇંગ્લિશ સિન્સ 1999. હું 1999થી અંગ્રેજી શીખવી રહ્યો છું. 1999માં મારી અંગ્રેજી શીખવવાની ક્રિયા ચાલુ થઈ, વર્તમાનમાં પણ અંગ્રેજી શીખવવાની ક્રિયા ચાલુ છે અને ભવિષ્યમાં પણ અંગ્રેજી શીખવવાની ક્રિયા ચાલુ રહેશે તે દર્શાવવા માટે ચાલુ પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ કરવામાં આવે છે. હેવેઝ બીન આઈએનજી ચાલુ કાળ દર્શાવવા માટે આઈએનજી, તો આ ચાલુ થયું. પૂર્ણકાળ, પૂર્ણકાળમાં વિચારી તો આપણે એમ કહી શકાય કે બી મૂળ રૂપ છે, બીજો રૂપ વોઝ અથવા વેર, અને ત્રીજો રૂપ કહી શકી તો બીન થાય. બી વોઝ વેર બીન. તો આપણે પૂર્ણ કાળમાં ક્રિયાપદનું ત્રીજું રૂપ લખવું પડે. મતલબ કે અહીંયા જે બી આપણે કહી છીએ, ટુ બી કહી છીએ, તો વર્તમાન તો એમિઝાર, ભૂતકાળ તો વોઝ વેર, ભવિષ્યમાં શેલ બી વિલ બી. એ રીતે અહીંયા ભૂતકાળમાં વોઝ થયું, પણ આપણે ક્રિયાપદનું ત્રીજું રૂપ લખવા જાય તો બીન લખવું પડે, બીનું. તો હેવેઝ બીન આઈએનજી. આ બંને વસ્તુ કોઈ પણ ચાલુ પૂર્ણ કાળમાં કોમન રહેશે. કોઈ પણ ચાલુ પૂર્ણ કાળની અંદર આ બે વસ્તુ કોમન રહેશે. તો હેવેઝ બીન આઈએનજી વાળું રૂપ. એ જ રીતે આપણે પૂર્ણ ભૂતકાળની વાત કરી, ચાલુ પૂર્ણ ભૂતકાળ, તો સબ્જેક્ટ હેડ બીન આઈએનજી વાળું રૂપ. તો એ ચાલુ પૂર્ણ ભૂતકાળની વાત છે. આનો બહુ ઉપયોગ થતો નથી, ચાલુ પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળનો. બરોબર છે. હેડ બીન આઈએનજી. નકાર બનાવવો હોય તો હેડ પછી નોટ લખતા નકાર બને. પ્રશ્નાર્થ બનાવવો હોય તો હેડને વાક્યની શરૂઆતમાં કરતાની આગળ લખતા પ્રશ્નાર્થ વાક્ય બને છે. આ કોઈ પણ ચાલુ પૂર્ણ કાળ હોય એમ કહી શકાય કે ગુજરાતી આમાં આમાં ઓળખ છે સમય, રહ્યો, રહ્યા અને રહી આવે. સમય, રહ્યો, રહી, રહ્યા આવે. કોઈ પણ વાક્ય હોય, હું એમ કહું કે હું સવારથી અંગ્રેજી શીખવી રહ્યો છું, તો એ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. હું સવારથી અંગ્રેજી શીખવી રહ્યો હતો, તો ચાલુ પૂર્ણ ભૂતકાળ. હું સવારથી અંગ્રેજી શીખવી રહ્યો હઈશ, તો સ આવ્યો એટલે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ બને છે. કોઈ પણ ચાલુ પૂર્ણ કાળ, ચાલુ કાળમાં રહ્યો, રહી, રહી આવે. વર્તમાન એટલે છે, છીએ, છો. ભૂતકાળ એટલે હતો, હતી, હતું. અને ભવિષ્યકાળ સ અને નકારમાં નહીં આવે. અહીંયા કોઈ સમય દર્શક શબ્દ આવે. ચાલુ પૂર્ણ કોઈ પણ કાળ હોય, સિન્સ અને ફોર પછી હંમેશના માટે સમય દર્શક શબ્દ હોય, હોય ને હોય તો જ તે ચાલુ પૂર્ણ કાળ બને છે. લાસ્ટમાં આપણે ચર્ચા કરી સબ્જેક્ટ શેલ વિલ હેવ બીન આઈએનજી વાળું રૂપ. કરતા ભવિષ્યકાળ માટે શેલ વિલ,
बराबर है पूर्ण काल माटे हेव तेमज क्रियापद नु बीनु भूतकृदंत बीन चालू काल माटे आईएनजी चालू पूर्ण भविष्य काल चालू पूर्ण भूतकाल चालू पूर्ण वर्तमान काल तो कोई पण चालू पूर्ण काल में बीन अने आईएनजी आवे आईएनजी ए चालू काल नु सूचन करे छे बीन ए पूर्ण काल नु सूचन करे छे। तो विद्यार्थी मित्रों आ बार काल ने आपणे टूंक में समझा के जे चेन्ज इन टेन्स के चेन्ज इन टाइम के चेन्ज इन टेक्स्ट नी अंदर खूबज उपयोगी छे। आना माटे आपणे अत्यारे ज टूंक में चर्चा करी। चलो विद्यार्थी मित्रों आपणे टूंक में जोई तो फक्त टू बी ना रूप फक्त टू बी ना रूप जो खाली फक्त टू बी ना रूप नी आपणे चर्चा करवा जाए तो एम कही सकाय एम इज आर तो आ वर्तमान ना दिया वॉज वेर तो आ भूतकाल ना दिया शेल बी विल बी आ भविष्य काल ना टू बी ना रूप थया। हवे आपणे एम कही के मालिकी दर्शक टू बी मालिकी दर्शक टू बी एटले आपणे ख्याल छे वर्तमाननी अंदर हेवेज थाय भूतकाळनी अंदर हेड थाय अने भविष्यनी अंदर शेल विल प्लस हेव थाय। पछी आपणे लई चालू काळ तो ख्याल आवो जे आईएनजी आवे पूर्ण काळ तो तमने ख्याल आवो जे वित्री आवे चालू पूर्ण काळ तो बिन आईएनजी आवे फक्त टू बी ना रूप जो तमने आ समझाई जाए तो घणुं सरळ बने। फक्त टू बी ना रूप छे तमने कोई एम पूछे कि कया फक्त टू बी ना रूप छे वर्तमान तो एमिजार भूतकाल तो वॉज वेर भविष्य तो सेल बी विल बी। अहीं भूल करता नहीं कोई पूछे तो आपणे जवाब आपी सेल विल पण सेल विल नथी सेल बी विल बी फरजियात भविष्य काळना टू बी मां लखवू पड़े छे। हवे बीजी वस्तु तमने मात्र टू बी आवडता होय फक्त टू बी वर्तमान एमिजार भूतकाळ वॉज वेर भविष्य सेल बी विल बी तो तमे आरामथी त्रण चालू काळ बनावी शको। हुं एम कहुं हुं अंग्रेजी शीखवी रह्यो छुं रह्यो एटले चालू काळ छुं एटले वर्तमान हुं अंग्रेजी शीखवी रह्यो हतो रह्यो एटले चालू काळ हतो एटले भूतकाळ हुं अंग्रेजी शीखवी रह्यो हईश हईश स एटले भविष्य रह्यो एटले चालू तो आपणने खबर पड़े फक्त टू बी आपेल वाक्य में रह्यो रही रह्यो आपेलुं होय वर्तमान में छे भूतकाळ में हतो भविष्य में स मात्र टू बी एमिजार आईएनजी लगाड़ो चालू वर्तमान काल बने वोज वेर आईएनजी लगाड़ो चालू भूतकाल बने सेल बी विल बी आईएनजी लगाड़ो चालू भविष्य काल बने छे। पछी मालिकी दर्शक टू बी हवे मालिकी दर्शक टू बी छे एमाथी ने आपणने छ काल बने केटला काल बनशे छ काल मळशे तमने खबर होय छे के हुं एम कहुं आई हेव अ चोक मारी पासे चोक छे आई हेड अ चोक मारी पासे चोक हती आई विल हेव अ चोक मारी पासे चोक हशे अत्यारे नथी पण भविष्यमां हशे तो ई वर्तमानना भूतकाळने भविष्यना मालिकी दर्शक छे। के हेवेस एटले वर्तमान हेड एटले भूतकाळनुं मालिकी दर्शक सेल विल हेव ए भविष्यकाळनुं मालिकी दर्शक बन्युं। तो जे मालिकी दर्शक टू बी कोई पण होय एना पछी वित्री लगाड़ो एटले त्रण पूर्ण काळ बने हेवेस वित्री वर्तमान पण आ वित्री एटले पूर्ण काळ पूर्ण वर्तमान हेड वित्री आ पूर्ण काळ आ भूतकाळ पूर्ण भूतकाळ सेल विल हेव वित्री वित्री एटले पूर्ण काळ आ भविष्यના માલિકી દર્શક ટુ બી ના રૂપો તો પૂર્ણ વર્તમાન પૂર્ણ ભૂતકાળ પૂર્ણ ભવિષ્યકાળ બને છે। પછી આપણે લઈ ચાલુ પૂર્ણકાળ ચાલુ કાળ એટલે આઈએનજી પૂર્ણકાળમાં વિત્રી આવે બીનું વિત્રી આપણે હમણાં જ થોડી વાર પહેલા ચર્ચા કરી હતી બી મૂળરૂપ બીજું રૂપ વોઝવેર અને પછી બીન આવે તો બીન આઈએનજી કોઈ પણ ચાલુ પૂર્ણ કાળમાં બિન આઈએનજી માત્ર તમારે યાદ રાખવાનું વર્તમાન હેવેઝ બિન આઈએનજી ભૂતકાળ હેડ બિન આઈએનજી એમ કહી શકાય કે આગળ ભવિષ્યકાળ તો ભવિષ્યકાળના માલિકી દર્શક ટુ બી સેલ વિલ હેવ પછી બિન આઈએનજી આવે તો એમિઝાર વોઝ વેર સેલ બી વિલ બી આઈએનજી એટલે ત્રણ ચાલુ કાળ મળે
मालिकी दर्शक आ टू बी त्रण पछी वी3 लगाड़ो एटले त्रण पूर्ण काळ मळे। मालिकी दर्शक टू बी पछी बिन आईएनजी लगाड़ो तो त्रण चालू पूर्ण काळ बने छे। तो आपणे अहींया विद्यार्थी मित्रों चर्चा करी फरी एक वक्त कोई पण चालू काळ एटले आईएनजी, पूर्ण काळ एटले वी3, चालू पूर्ण काळ एटले चालू एटले आईएनजी, पूर्ण एटले बिन। तो विद्यार्थी मित्रों अपने अहीं पार्ट 1 पूर्ण करी छी, आगळनी चर्चा पार्ट 2 नी अंदर करीशुं।